वर्ष नमन मौतर को चैप्टर नंबर पांच भाग दे धंधा किए एक अपना हिस्सा के पत्रों पर लेकिन नाना किए पत्रों को इमाम सर्दे में धंधा नंबर बाप में चला चुका दंडिवना तारीख एक कृष्ण के हजार सौ बार रोजना का ऐसा सर्वेया आने पर धरानी माहिती पर थी तेरा वार्षिक हिस्सा को तैयार करो उपाय कई मिलकतों ऑफिस खर्चा भाड़ों विमो पगार मजूरी ग्राहक को लेने हुंडी वटाव पगार थी चुकवाई विमो आकर्षो रुकर सिलक बेचा वितरण ना खर्च ने बोनस पचे पूछे व्यापार खातो तैयार है पूछे जो आप मतलब जमा का जो छे पचे लगे शु मुड़ी बैंको वड्रा व्यापारी को देवी हुंडी दाता जनामत वटाव ने चुकवानो बाकी खर्च अगला नंबर एक व्यापार खातो तैयार करा पछी मालूम पड़ो के बंदरे अंदर उपयोग माने रुपया 75 सौ में माल उपाय कर होतो जेनी चोपड़ा में नोट थाई नथी आवक माल गाड़ा भरो 3750 चुकवाना बाकी छे तो दरेक विद्यार्थी मित्र उपाय पर टिक करे साथे व्यापार खाता पर टिक कर लिया छे उपाय पर टिक करवानो छे ने व्यापार खाता पर टिक करवानो छे बे जगह टिक करो छो पछी छे मूड़ी पर 5% ब्याज करो जमा बाजू बीजी बाकी छे त्या लखो हवाला नंबर 2 बैंक ओवरड्राफ्ट नो ब्याज रुपया 750 चुकवानो बाकी छे बैंक ओवरड्राफ्ट पर टिक करो वाला नंबर 3 देवादार पासे थी मळेल रुपया 22500 वेचाण खाते जमा करेल छे जे व्यापार खातो बनाव्या पछी ध्यान में आवेल छे देवादार पासे थी मळेल रुपया 22500 वेचाण खाते जमा करेल छे વેચાણ ખાતે જમા કરાય નહીં ભૂલથી નોંધાયેલ વેચાણ થયું હું કહ્યું ભૂલ નોંધાયેલ વેચાણ આ દેવાદાર માં કેવા છે હકીકત દેવાદાર માં થી વાત કરવા જોઈએ અને આ લોકો ક્યાં લક્ષ્ય માં દીધો છે સમજે છે ને તો વેપાર ખાતા પર ટિક કરો સાથે દેવાદાર ઉપર ટિક કરો હવાલા નંબર 4 વેપાર ખાતા પર ટિક કરો સાથે દેવાદાર ઉપર ટિક કરો દેવાદાર એટલે કોણ છે ગ્રાહકો देवादार के ग्राहकों कायमी मिलकत पर 10% लिखे घसारा की जोगवाई करो कायमी मिलकत पर टिक करो वाला नंबर कायमी मिलकत पर टिक करो वाला नंबर 5 नहीं नोंदे उधार खरीदी व्यापार खाता पर टिक करो साथ ही साथ ही व्यापारी को ऊपर व्यापारी वाले कौन था लेनदार इन पर टिक करो आज थी बड़ी गई माल रुपया 22500 बीमा कंपनी ने 90% रकम नो दावो मंजूर कयो व्यापार खाता पर टिक करो हवाला नंबर 7 रुपया 30000 नी कायमी मिलकत 22500 मा नारी 1/10/2015 मा रोज रोकड़े थी वेचेल छे जेनी चोपड़े नोंध करवानी बाकी छे तो दरेक विद्यार्थी मित्रों कायमी मिलकत पर टिक कर दियो हवाला नंबर 8 शुरू करिए छे दाखलो विद्यार्थी मित्रों सर्वप्रथम आपको छे उपाय तो जो अहीं लखीशुं आपणे आखो कोष्टक बनाववो पड़शे अहीं मूड़ी सर्वी प्लस वधारो प्लस व्याज प्लस चोखो नफो पछी अहीं शुं लखीश माइनस उपाय अहीं शुं लखीश सर्वनो प्लस वधारो प्लस व्याज प्लस चौथी और चार वस्तु भेगी करवानी ये आमाती सो करवानी दाद करवानी छे तो उपाय तुमने एक को छे कि 45000 रुपया शुरुआत इमा हवाला नंबर क्यों टिक करो तो पहलो बलदेवे अंगत उपयोग माटे 7500 नो माल उपाड्यो हतो बलदेव એટલે ધંધાનો માલિક અંગત ઉપયોગ એટલે ઉપાડમાં વધારો થયો 7500 રૂપિયાનો અને ખરીદીમાંથી શું કરાયું બાદ કરાય યાદ છે કે નથી તો અહીંયા આપણે જ્યારે ખરીદી આવશે અને આ કેવું કહેવાય સુધારેલું કહેવાય કેવું કહેવાય સુધારેલું પ્રકારનું વેપાર ખાતું તૈયાર આવ્યું છે એટલે આપણે આને સુધારવું પડશે તો અહીંયા લખી ખરીદી જે આવશે માટે માઇનસ ઉપાડ થઈ ગયેલો માલ કેટલા રૂપિયાનો માલ ઉપાડ થઈ ગયો 7500 રૂપિયા ખાસ ધ્યાન રાખજો પછી કહે છે સાહેબ કાયમી મિલકતો लकी से नहीं है कायमी मिलकत कितना रुपया नीचे कायमी मिलकत को 6,73,000
ओके હવે એમાંથી તમે જોડો કે 30000 ની ટાઈપ તો 10% ઘસારો કરવાનો છે અને ઉપર જતા પાછો હું છે એ તમે જોજો 30000 ની કાયમી મિલકત 22500 માં 1/10/2015 ના રોજ બપોરે થી શું કરી છે વેચે છે જે છોકરે રોડ કરવાની બાકી છે બધા ધ્યાન આપજો એ ગણતરીમાં ખાસ આ ગણતરી મોસ્ટ એમ્પી છે ટિક કરી લેજો 12માં પણ કામ આવે છે પગાર અને મજૂરી જો પહેલા શબ્દ કોણ છે પગાર
मजूरी पगार मजूरी पगार तो 3,75,000 मजूरी होत ने तो अहीं मजूरी लगे દેવાદાર પાસેથી મળે 22,500 વેચાણ ખાતે જમા કર્યા છે વેચાણ જમા કરાય વેચાણ ખોટું જમા થઈ ગયું છે તો એ હકીકત દેવાદાર પાસે થઈ ગયા છે એટલે કે માઇનસ 29 મોડાય વેચાણ કેટલા રૂપિયાના અંદર 22,500 બરોબર કેના છો અને અહીંયા વેચાણ જ્યારે આવશે દેવાદાર પાસેથી મેળવતા એટલે રોકડમાં જમા થવા જોઈએ કેમ રોકડે લીધું ને એજ્યુકેશન ડાયરેક્ટ થી લખી ગયો દેવાદાર પાસેથી મળે કેટલા રૂપિયા મેળવ્યા હતા અથવા અહીંયા રોકડ ખાતે લખી દો તો પણ વાંધો નથી કેટલા રૂપિયા મેળવ્યા હતા 22,500 રોકડ મેળવ્યા ને પૈસા આવ્યા ને આમાં જમા થયા નેક્સ્ટ વાંચો લેણી હતી 22,500 તો લખીશ લેણી હતી અને બાકી કેટલા બરાબર 2,30,000 રેડી વળે બાજુ છોકરા વટાવ 7,500 વટાવ 7,500 પછી છે અગાઉ થી ચૂકવાયેલો મહત્વ માઇનસ મિલે કટ લખી અગાઉ થી કેટલા રૂપિયા નો છે સર અગાઉ તો છે કેટલા રૂપિયા નો છે 37,50 નેક્સ્ટ વાંચો બધા આફ્ટર સ્ટોપ કેટલા રૂપિયા નો છે સર હવાલામાં હોય ને તો 2,000 હવાલામાં છે તો લખીશ અહીંયા આફ્ટર સ્ટોપ કેટલા રૂપિયા ના છે વેચાણ વિતરણ ખર્ચા કેટલા રૂપિયા છે બોનસ વેપાર ખાતે તૈયાર કર્યા પછી માલુમ કર્યું કે બલદેવે 7,500 માલ ઉપાડ્યો હતો અને જો ચેક કરો થઈ ગયું છે બાદ એટલે પણ એમાં થઈ ગયું છે બીજે સર એમાં મૂડી ખાતા એમાં પછી આપણને વેપાર ખાતાના હવાલાઓ જ લેતા હતા આવક માલ ગાડા ભાડું 750 બાકી છે બરોબર ધ્યાન બતાવો ચૂકવવાનું બાકી આવક માલ ગાડા ભાડું કેટલા રૂપિયાનું છે સર 37,50 હવાલામાં છે બીજે સર આપી પડશે ચૂકવવાનું બાકી ગાડા ભાડું 37,50 નેક્સ્ટ પછી એક હવાલો છે હજુ હવાલા નંબર ચોથો એ તમે સર કરી દીધો 22,500 બીજે સર આપી દીધી હતી
अहीं माइनस कर दीधुं तो नेक्स्ट भला नंबर 7 छठो नहीं नोंधायेल उधार खरीदी 12000 लखीश नहीं नोंधायेल खरीदी कितना हजार 12000 ने बीजे सरके आदेश मुलकत लेना बाजू व्यापारीओ माइनस नहीं नोंधायेल सॉरी प्लस नहीं नोंधायेल खरीदी 12000 रुपया जो वेचाण हो तो देव खरीदी हो तो व्यापारी हो लेंगे लेनदार नेक्स्ट है पूछे आज की खरीदी माल 22500 आगे थी बड़ी गई बात बनने को बोलो चला मां के बाद बाकी मैं आपको बता दूं 47 माइनस आगे थी कितना रुपया नो माल बनी गयो 22500 यस तो बाद बाकी का 18 जरा माइनस आया जो आया है तो लखवा सामने ले गया क्या ले गया जे जवाब आ बाजू प्लस माइनस करता माइनस ना हो यहां ले जवानो सामने ले जवानो ये लखवा આગથી બળી ગયેલ માલ સામેથી લાવ્યા ક્યાંથી લાવ્યા 18000 રૂપિયા બીજે સર વિમા કંપની કેટલા રૂપિયા ઉપાડી છે 90% કરો 22500 ગુણ્યા 90% વિમા કંપની આપવાની છે 20250 બીજે સર આવીશ નુકસાન કેટલા નું થયું આગથી નુકસાન 2250 નું નુકસાન થયું જેટલા પણ હવાલા હતા એ બધા સોલ થઈ ગયા કે બાર ખાતા રૂપિયા એટલે તો આ વસ્તુ તમ જો વેચાણ આવતું નથી તો આ પણ માઇનસ માં જેવું કે નો એવું તો આ માઇનસ માં આવે તો ક્યાં લઈ જવાની વાત કરી સામે લઈ ગયા અહીંયા શું લખીશ વૃદ્ધિ નોંધાયેલ વેચાણ સામેથી લાવો છો ને અહીંયા કેટલા હજાર છે 22500 અહીંયા કઈ આવતું પેલા માં પણ અહીંયા કઈ આવતું નથી પછી પૂછે મૂડી 750000 બોલો શું કહે છે વાંચો બોલો 750000 લઈને આવતા હોય કે આવતો લાઈન માં ચાલો શું કહે છે મૂડી પર 5% વ્યાજ ગણો ચાલો આના 5% કરો બધા મૂડી પર વ્યાજ 750000 ના 5% મૂડી પર વ્યાજ આપણા માટે ખર્ચ છે મૂડી પર 37500 રેડી નેક્સ્ટ વાંચો બેંક ઓવર ડ્રાફ્ટ બેંક ઓવર ડ્રાફ્ટ કેટલા રૂપિયામાં છે બેંક ઓવર ડ્રાફ્ટ 18000 હવાલો શું કહે છે વાંચો 750 ચૂકવવાનો પ્લસ ચૂકવવાનું બાકી વ્યાજ ચૂકવવાનું છે એટલે આપણા માટે શું બની જશે ખર્ચ બની જશે હું બની ગયો ખર્ચ એટલે લખીશ ઓવરડ્રાફ્ટ વ્યાજ 750 નેક્સ્ટ વાંચવાનું છે વેપારીઓ 3,00,000 હવાલો છે ને જો બોર્ડ ઉપર સોલ્વ થઈ ગયો છે તો કરો 12 પ્લસ કરો 3,12,000 પછી કહે છે દેવી હુંડી લખીશું અહીંયા દેવી હુંડી કેટલા રૂપિયાની છે દેવી હુંડી 37500 ગલકાદ અનામત બીજું કોઈ જ ગલકાદ નથી એટલે દેવાદાર માંથી શું કરીએ છે માઇનસ કરે છે અહીંયા લખીશું 188500 પછી છે વટાવ 10500 તો લખીશ 10500 ચૂકવવાનો બાકી ખર્ચ ચૂકવવાનો બાકી ખર્ચ કેટલા રૂપિયાનો છે સર 3000 રૂપિયાનો કોઈ હવાલો બાકી રહેતો નથી કોઈ હવાલો બાકી રહેતો સવાલ ક્લોઝિંગ કરીશું આપણે સર મિત્રો આનો સરવાળો કરી દઈએ છો બધા 588000 કેટલા રૂપિયા લખીશ 588000 આખા બે બાદ કરો કાચો નફો સુધારેલો છે કેવો છે કેટલા લાખ 61750 લખીશ કાચો નફો 5,61,750
5,72,250 લખીશ, 5,72,250 માંથી આ બધું બાદ કરો. આ બાજુ વધી જાય છે, ચલો ચાલો 7,83,750. તો અહીંયા કેટલું આને કહેવાય ચોખ્ખી.